એટલે ઇન્ટિમેટ સીન્સ છે ને ઇઝીલી થઈ ગયા. હાથ હલાઈને બી અમે ગૂંજ એવી જ એક્ટિંગ કરવાના હતા. આઈ એમ અ મિનિંગલેસ પર્સન. હસલ મહેતા તમારું નામ હોવું જોઈએ. હસલ મહેતા, કરેક્ટ. લવારી શોને અમારા છેલ્લા શ્વાસ સુધી ચલાવતા રહેવા માટે સબસ્ક્રાઇબ જરૂર કરજો. એન્જોય ધ વિડીયો. The huge applause. Let's call on stage Hansal Mehta. The amazing Hansal Mehta, everybody, come on! જે લોકોને ખબર ના હોય એ લોકોને હું જણાવી દઉં છું. અમુક લોકોના ડાચા થોડાક 2-3 એવા છે સર, જેમને સ્કેમ 1992 ડિરેક્ટ કર્યો છે અને જે હવે શાહિદ ઓફકોર્સ કલ્ટ ફોલોઅર્સ પણ છે સર. બસ ગમ્યું કલ્ટ એ ફોલોઅર્સ કોણ છે ભાઈ, મને પછી મળજો. તો સરના કલ્ટ ફોલોઅર્સ પણ અહીંયા હાજર જ છે અને હવે ઇઝ કમિંગ અપ વિથ ધી અમેઝિંગ મહાત્મા ગાંધી પર એમને એક સરસ મજાની વેબ સિરીઝ ઓલરેડી શૂટ કરી દીધી છે એન્ડ ઇટ ઇઝ નાઉ ઓન ધી એડિટ ટેબલ અને એમાં મ્યુઝિક AR રહેમાનનું છે અને મહાત્મા ગાંધી બન્યા છે પ્રતીક ગાંધી હિમસેલ્ફ. અને કસ્તુરબા ગાંધી બન્યા છે ભામિની, પ્રતીકના wife. પ્રતીકના વાઇફ. સુપર. એટલે ઇન્ટિમેટ સીન્સ છે ને ઇઝીલી થઈ ગયા. ગાંધીજીનો એ રૂપ ક્યારેય નહીં જોયો. એટલા માટે તો રૂપિયા પર એમની સ્માઇલ છે તે જોવે તો એડિટ થઈ જવાનું છે. અત્યારે વાંધો નહીં હમણાં આવે. વાંધો નહીં હમણાં નહીં આવે. વાંધો આવે. નેક્સ્ટ ફ્યુ યર્સ એટલીસ્ટ. હા તો સર મારે પહેલો પ્રશ્ન તો એ જ છે. પહેલો પ્રશ્ન તો તમને એ જ છે કે તમે હર્ષદ મહેતાને કોઈ લાગતું ઓળખતું છે તમારું કંઈ? ના, પણ બહુ મને ઘણા વર્ષો માટે પ્રોબ્લેમ થયો. અચ્છા એટલે હું જ્યાં પણ જાઉં કે હર્ષદભાઈ આવ્યા. યાર આમ નામ છે ને એકદમ યુનિક છે, હંસલ. હા અને નામ હંસલ હતું જ નહીં મારું. અચ્છા એકચ્યુઅલી હંસલ હતું. હંસલ હતું એ મારું હંસલો. અચ્છા તે હંસલ નામ હતું. એટલે એ ખબર નહીં મારા દાદાજીએ પાડ્યું હતું. અચ્છા એટલે કયા મૂડમાં એ દિવસે આવ્યા હતા મને ખબર નથી. હું બહુ નાનો હતો. તો નામ એમને હંસલ રાખ્યું. અને મારી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હતી. અચ્છા એમાં ટીચર્સ હંસલ નહીં બોલી શકતા હતા. આઈ ડોન્ટ નો વાય. તો એ લોકો હેન્સલ અને ગ્રેટલ શીખવાડતા એ કીધું હેન્સલથી શરૂ થયું. શું વાત કરો છો? એ હેન્સલથી હંસલ બન્યું. અને એટલે હંસલનું એકચ્યુઅલી તમે જોવા જાઓ તો મિનિંગ કોઈ છે નહીં. એટલે એકચ્યુઅલી આઈ એમ અ મિનિંગલેસ પર્સન. વોટ અ બિલ્ડઅપ. What a great story to have a name like that. એટલે ઇટ ઇઝ સો મિનિંગલેસ કે લોકો હંસલ મહેતા રોંગ સંદર્ભમાં વાપરે એ લોકો. એટલે ટ્વિટર પર ઘણી વાર કે ધીસ ઇઝ બિગર દેન ધ હંસલ મહેતા સ્કેમ. હાઉ ડીડ યુ નો કે આઈ એમ અ સ્કેમ? તમે તો ટ્વિટર પર બાજો બી છો ને લોકો હા, હાથે. બહુ બાજે છે. હા બહુ મજા આવે છે મને. એટલે અહીંયા હું મને ખારથી વાંદરાથી મલાડ આવતામાં 1.5 કલાક લાગે. એટલે ઇરિટેશન કોના ઉપર કાઢું? રેન્ડમ વ્યક્તિને પહેલા તો રિપ્લાય આપશે, પછી એના રિપ્લાય પર રિપ્લાય આપશે. તો એ બે મળીને ઓલમોસ્ટ એક આમ નેક્સ્ટ વેબ સિરીઝ જેટલી સ્ક્રિપ્ટ લખી કાઢતા હોય છે. પણ સર મારે એ પૂછવું હતું તમને કે ધીસ ઇઝ યોર સેકન્ડ ટાઈમ ઓન સ્ટેજ. આના પહેલા તમે સ્ટેજ પર એક જ વાર આવ્યા છો, રાઈટ? ઇફ આઈ એમ નોટ મિસિંગ. કારણ કે મેં તમારું બધું જેટલું બી જોયું ગૂગલ અને વિકીપીડિયા પર, તો તમે એક જ વખત સ્ટેજ પર ગયા છો એવું મને જાણવા મળ્યું. એ પણ હું એકચ્યુઅલી કોઈને પિકઅપ કરવા ગયો હતો ત્યાં. બધા સાથે આવું થાય છે, શેખર સર સાથે પણ એવું થયું. એટલે વિપુલ મહેતાનો પહેલો પ્લે હતો સાત સંગાત નામનો. અચ્છા બહુ વર્ષો પહેલાંની વાત છે. હું પિકઅપ કરવા ગયો હતો મારા ફ્રેન્ડને. એ આજે હિતેન કુમાર જે બહુ મોટા સ્ટાર છે, હીરો હતા ત્યારે. તો એમને પિકઅપ કરવા ગયો હતો. એમની પાસે ગાડી નહીં હતી ત્યારે. હવે બહુ ગાડી છે એમની પાસે. તો એ લોકો એ ડૉક્ટર પહોંચ્યો નહીં હતો. ડૉક્ટરનો રોલ હતો એમાં. એ ડૉક્ટર પહોંચ્યો નહીં હતો. એટલે અરે એટલે ગુજરાતી બેક સ્ટેજમાં ને એક્ટિંગ ફ્રન્ટથી વધારે બેક સ્ટેજમાં ચાલુ હોય. શું કરવાનું? એટલે બૂમા જ ચાલ્યા કરે બેક સ્ટેજ.
એટલે એ બૂમા કીધું અરે હંસલ આવે ને લે એટલે મને સફેદ એપ્રન પહેરાવી દીધું ડૉક્ટરનું સ્ટેરિયોટાઈપ લોકોના ઘરના વિઝિટમાં કોઈ એપ્રન પહેરીને જાય મેં એને કીધું કે આ થોડું કેરેક્ટરાઇઝેશનનો પ્રોબ્લેમ કે હોમ વિઝિટમાં શું કામ એપ્રન પહેરે કે નહીં તો એ લોકોને એક ડાયલોગ છે ઓડિયન્સ શુડ નો કે ડૉક્ટર છે એટલે એક તો લાંબુ એપ્રન એ ખબર નહીં એ ડૉક્ટર મારાથી ટ્રિપલ સાઇઝનું હતું મારાથી ટ્રિપલ સાઇઝનું એટલું મોટું એપ્રન હતું અને પ્લાસ્ટિકનું સ્ટેથોસ્કોપ અને એક બેગ એટલે ડૉક્ટર કમ્પાઉન્ડર બધું એક જ માણસ અને મને ડાયલોગ આપ્યો હતો કે કંકશન જેવું લાગે છે હા એટલું જ હતું પણ હું ભૂલી ગયો સ્ટેજ પર મને કંકશન થઈ ગયું પ્રોપર પછી તમે કેવી રીતે એને કોપ અપ કર્યું શરદ વ્યાસ એ હતા તો એમને જોયું કે આ બહુ ટાઈમ લઈ રહ્યો છે ફૂટેજ ખેર મને ઘરે જવું છે ડૉક્ટર કંકશન છે ને કરેક્ટ છે ડૉક્ટર જાઓ મને એ ગમ્યું કે જે મેકર્સ હતા એમને ડાયલોગ કન્કશન આમ પ્રોપર એ મેડિકલ ટર્મ સાચું લાવ્યું પણ કોટ ટ્રિપલ એક્સેલ લઈ આવ્યા કે આ સર તમે બ્લેડ ટ્રિનિટીનો કોટ ચડાવી લો પણ સર મેં એક વસ્તુ નોટિસ કરી છે મને તમારા કામ માટે ઘણી વખત કાસ્ટિંગ કોલ્સ આવ્યા છે તમે જે તે એજન્સીને હાયર કરો છો તો અમને ચારેયને ઇનફેક્ટ કાસ્ટિંગ કોલ આવ્યા છે તમારી વેબ સિરીઝ માટે અને પારસી કેરેક્ટર માટે ને એ તમને ખબર છે મને ખબર છે એટલે એ કાસ્ટિંગ કોલના દોરાન મને આઈ રિયલાઇઝ કે એકચ્યુઅલી પારસીઝનું પોપ્યુલેશન ઓછું થઈ ગયું છે અચ્છા અને પારસી એક્ટર્સ તો છે જ નહીં એટલે ઇટ વોઝ આમ બહુ ડિફિકલ્ટ થઈ ગયું હતું એટલે મને પારસીનો રોલ કઈ રીતે હા એટલે મિસ્ટેક સમટાઈમ્સ દે મેક મિસ્ટેક્સ અમારો સર ક્વેશ્ચન ખાલી એટલો છે કે ચિરાયુ મનનભાઈ અને મને અમને ત્રણેયને સેમ કેરેક્ટર માટે ઓડિશન લીધેલું એટલે એ ત્યાં નક્કી થયું નહોતું એ ઇન્સ્ટાગ્રામ અચ્છા ઇન્સ્ટાગ્રામ તમને અચ્છા સાથે જોયા હશે બધાને બોલાવી લો તો પછી મને અને મનનને જ જવું જોઈએ આ તો મને અને મનનને જ જવું જોઈએ ઇન્સ્ટાગ્રામ પ્રમાણે હોય તો અચ્છા કારણ કે આના ફોલોઅર્સ નથી એવું એટલે એવું કહેવા માંગે છે પણ થોડી એક્ટિંગ સ્કિલ વધારે છે ને તમારા કરતા ના સર આમાં થાય શું છે જો બહુ ઓનેસ્ટ હું આ સાચું કહું આ કરેક્ટ હતો હે ને સર હવે તો શું કે થઈ એક્ટિંગ ગયું આવડતી હવે નથી ને એવું નેક્સ્ટ સિઝનમાં પારસી નહીં હા એમના છોકરાનો રોલ કરી પણ એવું ટાઈમલાઈનમાં ના હોય તો મહાત્મા ગાંધીની બાયોપિક છે એમાં ટાઈમલાઈનમાં હોવું જોઈએ ને એમનો બાળકને ના બધું ના આને બેચલર હતા બિચારા અચ્છા ઓ પણ હોઈ શકે તો બેચલર હોય તો શું હા યુ કેન સર એ તો પણ જ્યારે પણ મને કાસ્ટિંગ ડિરેક્ટર કોલ કરે છે સર તમારા મૂવીના કે વેબ સિરીઝના ઓડિશન માટે તો એ લોકો એવું કહે છે હાથ ના હલાવો હા તો એનું કારણ શું છે એટલે હું આ તમને ડિરેક્ટલી પૂછવા માંગુ છું મેં બેક સ્ટેજ એટલા માટે ના પૂછ્યું તમને ડિરેક્ટલી પૂછવા માંગુ છું કે તમારા ઓડિશન્સ માટે અમને બહુ વેહેમેન્ટલી કહેવામાં આવે છે બહુ ચુસ્ત રીતે કહેવામાં આવે છે કે જરા પણ તમારો હાથ હલવો ના જોઈએ અને આમાં અચ્છા એવું છે ડિલેમા એ છે કે મને મેં પણ પહેલી વાર સાંભળ્યું છે અરે અમને એટલે તો ડિપેન્ડ કરે છે કે તમે હાથ કેવી રીતે હલાવો છો ક્યાં હલાવો છો આ જાણી જોઈને લોકો કહેતા હશે કે એ લોકોને વોન્ટેડ મારી પાસેથી એટલે મારા એજ ઇનએપ્રોપ્રિએટ જોક્સ મારવા માટે એ લોકો જે તમારું એક કાસ્ટિંગ સાચવાવાળા લોકો આ લોકોને એટલે કહેતા હશે કે આ લોકો હાથને હલાવે ને તો બહુ રોબોટ જેવા લાગશે એટલે હંસલભાઈ અમારી જગ્યાએ ડાયરેક્ટ જ કેન્સલ કરી દે કે આ કાઢો આ ત્રણ નહીં જોઈતા સર ટુ બી ઓનેસ્ટ હાથ હલાઈને બી અમે ગુંજ એવી જ એક્ટિંગ કરવાના હતા તો એટલું હજી સ્ટ્રેસ આવી ગયો ખબર છે ના તમે યાર એક્ટર સારા છો એકચ્યુઅલી એટલે ઇફ આઈ ડિરેક્ટ યુ વિલ ડુ વેલ તમારો થેન્ક યુ સર થેન્ક તમે વિચાર કરો થેન્ક યુ સર થેન્ક યુ એટલે થેન્ક યુ ગાઈઝ ધેટ્સ ઇટ થેન્ક યુ તમે વિચાર કરો પ્રતિક ગાંધી ને લોકો સારો એક્ટર માને છે સારો એક્ટર છે સર ડિરેક્ટર કોણ હતો એલેક્સા પ્લીઝ પ્લે સ્કેમ મ્યુઝિક ધીસ ઇઝ ધ બિગેસ્ટ સ્કેમ પણ તમે આટલી લાંબી વેબ સિરીઝ જ્યારે સર બનાવો સ્કેમ 92 અહીંયા બધા કોઈ એવું છે અહીંયા કે જેને નથી જોયું સ્કેમ 92 બેર હશે એને નહીં જોઈએ બાકી બધા જોઈએ કાજલ તું અહીંયા જ છે કાજલ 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 નથી
ના કાજલ નથી કોઈ બીજી. મને લાગે એમની quality પ્રતિકની મેનેજર Manager, છે હા, તો એ પ્રતિકને રિપોર્ટ કરશે કે સર તારા એક્ટિંગ બાબતમાં આવી વાત કરે હજુ ગાંધીના 2 સિઝન બાકી છે. ઓહ, તો આ ન્યૂઝ છે ગાઈઝ, મને પણ નથી ખબર. ગાંધીના 3 સિઝન બનવાના છે. તો ક્લિફ હેંગર કયું ગોડઝેની એન્ટ્રી પર કયું કાલી ગોટુ એડિટરની જોબ વધારે છે આ માણસ બેઠો બેઠો. ના યાર એ બહુ સારું ક્લિફ હેંગર મેં તો છે. કીધું તું ને પહેલા હા. કે આ બધી વાત નહીં કર મારી સાથે. હા હા એ મારી સાથે તમે પણ બેન થઈ જશો. અને અમારા તો ટ્વિટર પર ફોલોવર નહીં. તો મારા કોઈ કયા છે. No, but સર ટ્વિટરથી યાદ આવ્યું, હું પણ ઘણી વખત ઓનલાઈન સોશિયલ મીડિયા પર લોકો સાથે વાંચતો હોઉં છું. એટલે તમારાથી ઇન્સ્પાયર્ડ નહીં પણ છે આપણા અંદર આઈ થિંક સિમિલર કીડો છે. વી આર ગુજરાતીસ. ગુજરાતી એટલે થોડી તો ચળવળ કરવાની મજા આવે. હા થોડુંક તો હોવું જોઈએ. તો સર શરૂઆતથી તમને ઘણા બધા ઇશ્યુઝ જે ઇન્ટરનેટ પહેલાંની વાત કરું છું, અર્લી 2000s વેન યુ વર જસ્ટ ટ્રાઇંગ ટુ મેક ઇટ એન્ડ વેન દેર વર લોટ ઓફ થિંગ્સ હેપનિંગ, આઈ થિંક એટ સમ પોઈન્ટ તમે રાઇટિંગ કર્યું છે ઇવન સંજીવ શેફ માટે. આઈ થિંક ખાના ખજાના માટે તમે રાઇટિંગ કર્યું છે એવું. રાઇટિંગ નહીં, એ શો મેં પ્રોડ્યુસ કર્યો હતો. ઓહ. સંજીવ કપૂરને એકચ્યુઅલી હું લઈ આવ્યો ટીવી પર. ઓહ તો સંજીવ કપૂર એકચ્યુઅલી સેન્ટોર હોટેલ જુહુમાં હતી, ત્યાં શેફ હતો. અચ્છા. અને મને એટલે ગુજરાતીમાં એક બેઝિક એન્ટરપ્રાઇઝ હું માનું છું કે બહુ હોય. એટલે હું ઝી ટીવીમાં ગયો હતો. હું એકચ્યુઅલી કમ્પ્યુટર પ્રોગ્રામર હતો અને ઝી ટીવી અને મને કુકિંગનો શોખ હતો. રાઈટ. અને હજુ બી છે. હા હજુ છે. અને ઝી ટીવી નવું ચેનલ હતું. હું ત્યાં જતો રહ્યો એક પ્રપોઝલ સાથે કે મને કુકરી શો બનાવો છે. તો એમાં એટલું ઇટ વોઝ સો અમેઝિંગ કે એ લોકોએ મને ઇન 3 weeks એ લોકોએ શો અને ચેક આપી દીધો કે ઓકે તમે શો બનાવો, ચેક આપી દીધો. હવે પ્રોબ્લેમ એના પછી શરૂ થયો કે મેં એક તો ક્યારેય કંઈ ડિરેક્ટ કર્યું નથી. સેકન્ડલી મેં ખોટું કીધું હતું કે હું ફીજી આઇલેન્ડ્સમાં તો ને મેં આટલું બધું ડિરેક્ટ કર્યું છે, મેં ડિરેક્ટ નહીં કર્યું હતું. ઓહ એટલે થોડું ઘણું કામ કર્યું હતું પણ આઈ ગોટ માય વે હસલ કરીને આઈ ગોટ માય વે. હવે હાસલ મહેતા તમારું નામ હોવું જોઈએ. હસલ મેં કરેક્ટ. વાવ. એટલે કુકરી શોઝ થી જે ગુજરાતી અને સંજીવ મને આમ જ હું સેન્ટર હોટેલ ગયો, મેં કીધું આઈ વોન્ટ ટુ લુક ફોર અ શેફ. આઈ વોઝ ઓનલી ક્લિયર કે આઈ વોન્ટેડ અ ક્રેડિબલ પર્સન, કે જે માણસ કે રેસ્ટોરન્ટનું જે ખાવાનું તમે ઘરે બનાવી શકો, એ દેટ વોઝ ધ એસ્પિરેશન ઓફ ધ શો. વાવ. એટલે આઈ વેન્ટ, સેન્ટોર વોઝ અ બિગ હોટેલ દેન. હું ત્યાં ગયો તો ત્યાંના જીએમએ મને બધા શેફ સાથે મીટિંગ કરાવી એક્સેપ્ટ સંજીવ. અચ્છા. તો સંજીવે દૂરથી જોયો મને કે આ કંઈ મીટિંગ ચાલી રહી છે, કંઈ ગડબડ લાગે છે. તો આવ્યો અને એને કાર્ડ આપી ગયો. વાવ. અને હું ઘરે ગયો, આઈ કોલ્ડ અપ સંજીવ. ત્યારે મોબાઈલ ફોન હતા નહીં. આઈ કોલ્ડ સેન્ટર, આઈ આસ્ક ફોર સંજીવ કપૂર અને આઈ સેડ કે કેન યુ મીટ મી એન્ડ રેસ્ટ ઇઝ હિસ્ટ્રી. વાવ. એટલે તમારા કારણે અમેઝિંગ ગાઈઝ. આ ગજબ ટ્રિવિયા મળ્યો છે મને પણ કે આ ભારત દેશમાં જે પ્લેથોરા ઓફ કુકરી શોઝ બન્યા છે અને જે શેફ્સ બન્યા છે એની શરૂઆત હંસલ સરે કરેલી ફ્રોમ ઝી ટીવી એન્ડ સંજીવ કપૂર. અમેઝિંગ, ફેન્ટાસ્ટિક સર. મને તો લાઈક હી ઇઝ પેશનેટ અબાઉટ કુકિંગ એઝ વેલ. મેં તમારું વેબસાઇટ જોઈ 2011થી જે બ્લોગ્સ બધા લખેલા ને, અને બ્લોગની રિધમ એકચ્યુઅલી છે ને મેં રેસિપીઝ નાખવાનું એટલે શરૂ કર્યું હતું કેમ કે હું આઈ હેડ ગિવન અપ ઓન ફિલ્મ મેકિંગ. એટલે આઈ સેડ કે હું આઈ થિંક હું કુકિંગ જ કરું. આઈ થિંક આઈ એમ બેટર. મારી પણ એનું વાઈફ કારણ શું? એ તમે મારી વાઈફે પણ મને કીધું કે તું ફિલ્મ બનાવવાનું બંધ કર. એટલે આઈ વોઝ લુઝિંગ સો મચ મની ઇન ફિલ્મ્સ. એને કીધું તું ખાવાનું જ બનાવ. એટલે તમે બહુ લોંગ એકચ્યુઅલી આમ જોવા જઈએ તો શરૂઆતમાં જે મેં કીધેલું કે તકલીફો અર્લી 2000માં બહુ બધી પડેલી છે, તો એ કોન્ટ્રોવર્સીઝમાં પહેલાંથી ખબર નહીં કોન્ટ્રોવર્સીઝનું આકર્ષણ ધરાવે છે હંસલ સર. તો વચ્ચે બહુ સ્લમ પીરિયડ હતો એમના માટે અને હી વોઝ લૂઝિંગ અ લોટ ઓફ મની અને બહુ બધું પ્રોબ્લેમ્સ થયા હતા. અને પછી ત્યારે ફૂડ વોઝ સમથિંગ દેટ યુ વર. Food kept me alive. Not eating it, making it. વાહ. Feeding people. I think that there's nothing greater, no greater joy than cooking and feeding people. અમેઝિંગ. અને એ રિધમ દેખાય છે. એ અગર તમે ટાઇટલ વાંચતા જાઓ ને તો ફોર એક્ઝામ્પલ એક આવશે માય ડ્રીમ્સ, પછી એના પછી આવશે અનુરાગ મેજિશિયન, પછી ડાયરેક્ટ પાલક પનીર સીધું. પછી પાછા બે ટાઇટલ ને પછી મેથીની ભાજી.
દર ત્રીજા ચોથા એમાં મેં એક બહુ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ વાંચેલો કે તમે આજ સુધી એક જ ફિલ્મમાં એક્ટિંગ કરી છે અને એ છે દેવાનંદ સરની ચાર્જશીટમાં. એટલે ફોન કર્યો એમને. હું એકચ્યુઅલી રિટાયર થઈ ગયો હતો. હું લોનાવલા રહેતો હતો. અચ્છા. તો એમનો ફોન આવ્યો અને સીધો દેવાનંદ ક્યારેય કોઈના થ્રુ ફોન નહીં કરતા હતા. હા. અંસલ દેવ બોલ રહા હું. એટલે એવી રીતે મેં બોલા, देव आनंद कि एक रोल है बहुत मज़ा आएगा आ जा. मैं बोला सर अच्छा आ जाता हूँ कब मिलूँ. अभी आ जा. मैं बोला सर लोनावला में हूँ तो आ जा. તો સર 3 ઘંટે લગેંગે. અને દેવ સાહેબ તમને સ્ક્રિપ્ટ આપતા નહીં હતા. એટલે દેર વોઝ નો સ્ક્રિપ્ટ. એ તો દેખાય છે ફિલ્મમાં કે સ્ક્રિપ્ટ નથી પણ દેર નો સ્ક્રિપ્ટ. અને ડાયલોગ પણ તમને એક જ લાઈન આપે કે અભી એ બોલના. એટલે ઇઝી હતું મારા જેવા એક્ટર માટે સારું હતું. ના ના, તમે તો એક લાઈનમાં બી ભૂલી જાઓ છો ના ના કન્કશન. એમની સાથે દેવ સાહેબ મારી પહેલી લાઈન હતી. એમાં એવું હતું કે હું ગાડીમાં આવું છું, બહાર નીકળું છું અને છોકરીને જોઉં છું છોકરીને જોશ. અને કહું છું અરે ક્યાં ખૂબસૂરત લડકી હે. અચ્છા, ધેટ્સ યોર ડાયલોગ. દેટ્સ માય ફર્સ્ટ ડાયલોગ. અને મારી સાથે શશી રંજન કરીને છે હા. જે એક્ટર છે અને પ્રોડ્યુસર. તો એ હતા. તો દેવ સાહેબ આવ્યા. કાટ हेड हंसल तुम बहुत वक्त लगा रहे हो, बहुत फुटेज खा रहे हो, सिर्फ इतना कहो ये लड़की बहुत खूबसूरत है, इसे साइन कर लिया जाए. बोला सर ऐसे स्ट्रेट. हाँ पॉज मत लो, फुटेज वेस्ट होगा. એટલે બધા એટલે પછી એના પછી બધા ડાયલોગ એવી રીતે જ બોલ્યા. એટલે એવરીબડી યુઝ ટુ સ્પીક લાઈક દેવ સાહેબ. વાહ. પણ તમે એકદમ लड़की बहुत खूबसूरत है, एक दूसरे साइन कर लीजिएगा. તમે એકદમ દેવાનંદ સાહેબ જેવી આમ મિમિક્રી થોડી હું કરી. દેવ સાહેબનો બહુ મોટો ફેન છું. હી વોઝ આજ સુધી. આઈ મીન દેવાનંદ ઇઝ માય આઇડલ. આઈ થિંક there was no one more charming than him. Definitely. And when I worked with him also, there was nobody more charming. એટલે આને એક ઇનોસન્સ હતું, એક પેશન હતું ફોર ફિલ્મ મેકિંગ વિચ વોઝ વેરી ઇન્સ્પાયરિંગ. હી વોઝ ઓલવેઝ પેશનેટ ઓલ ધ ટાઈમ. અને કંઈક બહુ ખરાબ શોટ હતો મારો એક કે હું જઉં જ અને મહાબલેશ્વરના માર્કેટથી 2.5 લાખનો ઘાઘરો ખરીદું છું. 2.5 લાખનો ઘાઘરો. એટલે મેં ગયો એ કિતને કા હે તો એનું કે સર 2.5 લાખ. તો મને ઘાઘરો આમ ઊંચકવાનો છે. ઊંચકીને કહેવાનું છે કે 2.5 લાખ કા ઘાઘરા છમ છમાછમ કે લીએ. 2.5 લાખ કા ઘાઘરા છમ કે લીએ. તો એટલું કહેવાનું હતું. કમાલ એ હતું એ દર શોટમાં મને કે લડકી હે લડકી કો દેખ. મેં એન્ડ સુધી લડકીને નહીં જોઈ હતી કેમ કે હું કેમેરામાં જોઈને બધું કરી રહ્યો હતો. અચ્છા. તો મેં 1-2 વાર પૂછ્યું શશીને કે લડકી કાં હે. પણ વોઝ ધીસ યોર ફર્સ્ટ ચોઇસ ફોર ટુનાઇટ કે બીજું પહેરવાના હતા તમે? છે ને મારું રૂમ થોડું મેસ હોય છે તો આઈ હેવ 3 ઓપ્શન હેંગિંગ. અચ્છા. એટલે આ ફર્સ્ટ ઓપ્શન હતું. મેં કીધું અહીંયા એક ફોન આવશે, હા. આ વાઈફનો જ્યાં ફોન આવે એ ફોન અહીંયા, અચ્છા. અહીંયા બીજો ફોન, કે ત્યાં કોનો ફોન આવ્યો? એ ત્યાં કામના ફોન. વાઇફનો ફોન. સ્કેમ 2024. પણ સર હવે મહાત્મા ગાંધી કારણ કે સબ્જેક્ટ જ એટલો વાસ્ટ એટલે છે. આ મને એક વાત કહું, આ વાઈફનો ફોન ને બીજો ફોન એનાથી તમને મહાત્મા ગાંધી યાદ આવ્યા? મને લાગ્યું કે મેં કશો બાઉન્ડ્રી તો ક્રોસ નથી કરી દીધી કશું કહેવામાં, એટલે મેં તરત જ ટોપિક ચેન્જ કર્યો. કોઈ પણ ટોપિક અત્યારે ચેન્જ કરો તો એટલા માટે ટોપિક ચેન્જ કરવા માટે મેં મહાત્મા ગાંધીનો ટોપિક કાઢ્યો. તો મહાત્મા ગાંધી એક આટલો સબ્જેક્ટ જ વાસ્ટ છે, કેટલું બધું કહેવા જેવું છે. અને આઈ થિંક કે બહુ એક્સટેન્સિવ તમે 4-5 મહિના શૂટ કર્યું ને અત્યાર સુધી? 6 મહિના. 6 મહિના 6 મહિનાનું શૂટ હતું. એટલે 6 મહિના ટોટલ વી ટુક. બહુ મજા આવી. ઇટ વોઝ અ વન્ડરફુલ શૂટ. અને આઈ બીન લકી. રાજકુમાર, મનોજ બાજપેયી અને પ્રતિક એવા એક્ટર્સ મળ્યા છે મને જી. જે એકદમ ટોટલી કેરેક્ટરને પોતાને સમર્પિત કરે અને દે સરેન્ડર ટુ ધ વિઝન અને દે આર ધેર ઓનલી ફોર દેટ. એટલે એ પેશન જે છે ઇઝ લવલી. અને પ્રતિક સાથે જ્યારથી કામ કરું છું એક એડેડ એડવાન્ટેજ છે કે ગુજરાતી સેટ છે એના ઘરેથી ખાવાનું આવે છે. ખબર પડી ગઈ હવે આપણે હાથ નહીં હલાવવાના અને ઘરેથી ખાવાનું. લઈ આવવાનું. હા એ બહુ નેસેસરી છે. એટલે ઓજસ છે ને
હા ઓજસ ઓજસને ખબર નહીં ક્યાંથી ખબર પડી હતી એટલે આવ્યો અને સર થેપલા લાવ્યો છું ઓ મેં કીધું ચાલ એક ડાયલોગ આપું તને હવે તમારે પેક લંચ ખાવું હોય તો કહેજો મને મને એ પૂછ્યું હતું તમે ખાના ખજાનાના આટલા બધા એપિસોડ્સ ડિરેક્ટ કરેલા તો છેલ્લે એ બધું શાક કોણ ખાતું હતું કારણ કે અમે ખાતા હતા એમાં ખાના ખજાનામાં એક બહુ ક્લિયર હતું કે ઇફ હા મનોજ બાજપેયી પણ કરેક્ટ એટલે બહુ બધા અમારા ફ્રેન્ડ્સ આવતો મનોજ હતો વિશાલ ભારદ્વાજ એ લોકો બધા સેટ પર આવતા અનુરાગ એ લોકો સેટ પર આવીને એટલે ઘણા લોકો દેવર ટાઈમ્સ વેન વી ડીડ નોટ હેવ મની ફોર ફૂડ એટલે એ લોકો મારા સેટ પર ખાવાનું ઓલવેઝ હતું પીપલ વુડ કમ પણ અમારું એક હતું કે ઇફ આઈ ડોન્ટ લાઇક ધ ફૂડ ઇફ ધ ફૂડ ઇઝ નોટ ગુડ તો એ એપિસોડ પર નહીં જાય એ પછીથી અમે યા તો ફરીથી બનાવીએ યા તો એક કોઈ નવી રેસીપી લઈ આવીએ તો એકવાર મિસફાયર થયું હતું એક આઈસ્ક્રીમ બનાવ્યું હતું સંજીવે અને આઈસ્ક્રીમ બહુ જ ખરાબ હતું એટલે એમાં શું છે એગ વ્હાઇટ એને કંઈ વાપર્યું હતું સ્મૂધી બનાવવા માટે અચ્છા એગ વ્હાઇટથી ને ટેક્સચર આવી જાય પણ એમ લાગે કે તમે કાચું ઈંડું ખાઈ રહ્યા છો વિથ શુગર આઈસ્ક્રીમમાં એક વાઇટ એટલે એક્ઝેક્ટલી પણ અમે એમ કીધું કે ચલો એ દિખ તો અચ્છા રહે અને એપિસોડ ગયો અને જે અમને ખરાબ ફીડબેક આવ્યો ને ફોર દેટ વન રેસિપી કે મેરે ઘર में तो तकलीफ हो गई हमने एवा लेटर्स આવતા હતા કે ઘર में तकलीफ हो गई વખતે ફીડબેકમાં કોમેન્ટ સેક્શન નતું ને એટલે તમને કોમેન્ટ બધી આમ પત્રમાં આવતી હતી પત્રમાં આવતી હતી અરે મતલબ એક રેસિપી જે છે સંજીવની શામ સવેરા કરીને એ આજ સુધી ચાલે છે અમારી ફેવરેટ સબ્જી છે મોસ્ટ પોપ્યુલર એટલે પાલક પનીર અને મખની ગ્રેવી ઇટ્સ વેરી સિમ્પલ પણ એ એટલી પોપ્યુલર થઈ ગઈ હતી કે સંજીવને જ્યારે રેસિપી આવી ને હી મેક્સ ઇટ ઓલમોસ્ટ એવરી યર એના શો પર ખાના ખજાના પત્યું એના પછી પણ હવે જે પણ યુટ્યુબ પર હી મેક્સ ઇટ એવરી યર અચ્છા એટલી પોપ્યુલર છે બધા બેન્ક્વેટમાં મોદીજીને પણ ભાવે છે અરે ક્યાં વાત અને તો એ રેસિપી માટે સંજીવ એટલા બધા લેટર્સ આવ્યા અને સંજીવને રાખડી આવી બધા લેટરમાં રાખડી कि संजीव भैया ऐसे इतना अच्छा है मेरे पति खुश हो गए પણ એટલે સંજીવ એ દિવસ મેં કીધું ધીસ ઇઝ ટેરિબલ લક કે તું હવે છે નેશનનો ભાઈ થઈ ગયો છે હાર્ટથ્રોબ નથી તમારો આઈ થિંક એ ઈંડાની આઈસ્ક્રીમ એ જ એનો રેડિકલ અટેમ્પ્ટ હતો કે આજે તો હું 2 લોકોને તો ભાઈની રાખડી તોડાઈ જ નાખીશ બટ યુ આર મોર પેશનેટ અબાઉટ ફૂડ એ હમણાં નોટિસ કર્યું મેં કે જે રીતે તમે આમ વાત કરો છો ફૂડ વિશે તમને હું તને કહું હું છે ને બેન્ડાથી 7:30 વાગે નીકળ્યો હતો અને અહીંયા પહોંચ્યો અને એટલી ભૂખ લાગી છે આઈ એમ મોર પેશનેટ રાઈટ નો હવે જમવા જઈએ તે પહેલા 3 પ્રશ્નો લઈએ ફ્રોમ ધી ઓડિયન્સ કેન વી હેવ ધી ઓડિયન્સ લાઇટ્સ યસ હાય તમે સક્સેસીસ તો ઘણા બધા જોયા છે રાઈટ બટ બહુ ઓછા sorry recent successes but we discussed about your failures there was a rough patch કે જ્યારે તમારું બધું જ ડાઉન થતું હતું તો ત્યારે તમને આવા રેસ્ટોરન્ટ ખોલવું કે ફૂડમાં કંઈક કમર્શિયલી પરસ્યુ કરવું એવા ખ્યાલ આવતા હતા પણ there was no way I could practically do it. See, failure is very dangerous. You feel debilitated. એમ લાગે કે તમે કંઈ ના કરી શકો. You almost feel paralyzed. It's a very paralyzing emotion. એટલે એ ટાઈમે you have to just get up and say, tell yourself કે નહીં. So the question is કે how would something like scam or something જે ક્લિક થઈ રહ્યું છે તમને દેખાય છે what would make you get up from bed and pursue that? Just do it. That's what. Just do it with love and fun. And failure never stops me. I actually learn from it. It is my greatest teacher. So on Guru Purnima, I always say, today I salute failure. એટલે તમારા વ્યૂઝ શું છે એક શેફ માટે જે ફેસ્ટિવલ સીઝન ઉપર બી કામ કરે છે અને સેલ્યુટ એબ્સોલ્યુટ મતલબ ઇટ ઇઝ એ સેવા છે એકચ્યુઅલ સેવા છે એઝ અ શેફ યુ હેવ ટુ પરફોર્મ ઓલ ધ ટાઈમ અને તમને ઇમિડિયેટ રિસ્પોન્સ મળે કે અરે બહુ બુરા હે ઇમિડિયેટલી પીપલ ડોન્ટ કેર રાઈટ એટલીસ્ટ અમારી ફિલ્મ્સ થિયેટરમાં રિલીઝ થાય તમે થિયેટરથી યુ ડોન્ટ નીડ ટુ ગો ટુ ધ થિયેટર કેમ કે લોકો 100 રૂપિયામાં ને બહાર નીકળ્યા અરે બકવાસ પિક્ચર હતા
वो मतलब राजकुमार राव कैसा दिखता है એટલે ગમે તેવું બોલે પીપલ હેવ ફ્રીડમ ટુ સે એનીથિંગ બટ યુ ડોન્ટ હિયર ઇટ આ તો તમને ડાયરેક્ટ શેફને બોલાવી લે कि अरे ये क्या है इसमें कितना कांदा डाल दिया इसमें क्या है ये इटालियन लगता ही नहीं है ये तो लगता है कि आपने चाइनीज बना दिया એટલે બિચારો હી હેઝ ટુ લિસન ટુ ઓલ દેટ અને હી હેઝ બીન ટોટ ઇન કેટરિંગ કોલેજ ટુ સે કે કેન આઈ ટેક ઇટ બેક કેન આઈ મેક સમથિંગ એલ્સ ફોર યુ જ્યારે મન થાય કે આની અંદર થૂકીને પાછું અને છતાં બી જૈન કે સ્વામિનારાયણ મંગાવ્યું હોય ને ડુંગળી નાખી હોય તો કોઈ બી કે આ જતા જતા બી એડિટ કરાવવાનો જિમ્મો આ છે ને કંઈક એજન્ડા લઈને આવ્યો છે કારણ કે મને ઓડિશન નતું આવ્યું અને હવે હવે ક્યારે પણ નહીં આવે Alright, round applause for Ansel Mehta, everybody, yes. Thank you so very much, sir. Thank you. જોવા બદલ આભાર, પણ સબસ્ક્રાઇબ તો કરો યાર. લવારીનું વ્યસન થઈ જ ગયું છે તો હવે લાઈક અને કોમેન્ટ પણ કરી દો. સબસ્ક્રાઇબ કરી દો ને મિલિયન પહોંચાડી દો ને યાર.